હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અનબીટન ટેસ્ટ. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે બની રહ્યો છે દૂધીનો હલવો. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને મિત્રોમાં પણ શેર કરી દો. તો અહીં હલવો બનાવવા માટે મેં લીધી છે લગભગ 700 ગ્રામ જેટલી આ દૂધી છે. એને છોલી લીધી છે. હું એને છીણવાની નથી પણ ચોપરની અંદર ચોપ કરવાની છું. તો અહીં દૂધીને છોલી અને એના ટુકડા કરી અને ચોપરમાં મેં ચોપ કરી લીધા છે. બિલકુલ બારીક ચોપ કર્યા છે, તમે જોઈ શકો છો. હવે બીજી બાજુ તાવડીની અંદર મેં 4 મોટા ચમચા ભરીને ઘી લઈ લીધું છે અને ઘી ગરમ થાય એટલે હવે આપણે એની અંદર દૂધી ઉમેરી દઈશું. દૂધીને ઘી સાથે બરોબર મિક્સ કરી લઈશું. સાથે ઉમેરીશું આપણે લગભગ 1 કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધીમાં પોતાનું પણ પાણી છે, તેથી અહીં હું વધારે દૂધ ઉમેરતી નથી, કારણ કે આપણે માવામાં આ હલવો બનાવવાના છીએ. ઢાંકીને એને ચડવા દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો અહીં આપણો દૂધી બરોબર ચડી ગઈ છે અને એમાંથી ઘી પણ છૂટું પડવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. દૂધી ચડી જાય એટલે એનો કલર થોડો બદલાઈ જતો હોય છે, તો કલર સારો રહે એટલા માટે અહીં મેં 1 ચપટી જેટલો ગ્રીન કલર એડ કર્યો છે. આ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ખાવામાં અને દેખાવમાં પણ થોડો કલર આપણે જો એડ કરીએ તો ખૂબ જ સરસ દેખાય છે. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન દૂધી જેવો જ કલર આપણો આવી ગયો છે. હવે આપણે એમાં માવો ઉમેરીશું. અહીં મેં 250 ગ્રામ માવો લીધો છે અને એને છીણી લીધો છે. તો આપણે હવે દૂધીની અંદર માવાને ઉમેરીશું અને બરોબર એને હલાવી લઈએ. તો આપણો માવો બરોબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. અહીં હું લગભગ પોણી વાડકી કરતાં થોડી વધારે ખાંડ ઉમેરું છું. જો તમને ગળ્યું વધારે પસંદ હોય તો તમે વધારે ખાંડ પણ ઉમેરી શકો. ખાંડને દૂધી સાથે બરોબર મિક્સ કરી લઈએ. ખાંડને આપણે બરોબર મિક્સ કરીશું એટલે એમાંથી થોડું પાણી છૂટશે, એટલે આપણો હલવો થોડો ઢીલો થઈ જશે. તો આ હલવો થોડો પાછો ઠીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આ પ્રમાણેનું ઘી છૂટું પડે એટલે આપણો હલવો થઈ ગયો છે. તો આપણે એની અંદર ઇલાયચી એડ કરીશું. અહીં મેં ઇલાયચીનો પાવડર કરી નાખ્યો છે અને એને મિક્સ કરી લઈએ. હું અહીં ડ્રાયફ્રૂટ ઉમેરતી નથી, કારણ કે મારા ઘરમાં બધાને પ્લેન હલવો જ પસંદ છે. જો તમારે ત્યાં ડ્રાયફ્રૂટ પસંદ કરતા હોય તો તમે બદામ, કાજુ રોસ્ટ કરીને અંદર ઉમેરી શકો છો. આમ તો આ હલવો એમનેમ પણ ખાઈ શકાય એવો છે, પરંતુ જો આપણે એને માર્કેટની જેમ પીસ કરવા હોય તો આ પ્રમાણે કોઈક જે પણ કોઈ આપણી પાસે ફ્લેટ વાસણ હોય તેની અંદર આપણે હલવાને પાથરી દઈશું અને ઉપરની સપાટી બરોબર એકસરખી કરી લઈશું અને એને ફ્રીજમાં ઠરવા માટે મૂકી દઈશું. હું અડધા હલવાની અંદર થોડું ઘી એક સાઈડ એડ કરવાની છું અને અડધો હલવો ઘી વગરનો રાખવાની છું. તો આપણે હલવાને ફ્રીજની અંદર મૂકી દઈએ. આ જે બાજુ સફેદ દેખાય છે એના ઉપર મેં ઘી એડ કર્યું છે. જે પ્રમાણે માર્કેટમાં ઘીના લેયરવાળો હલવો મળે છે એ પ્રમાણેનો એ હલવો બનશે. અને બીજી બાજુ મેં ઘી વગરનો હલવો રાખ્યો છે અને એના પીસ કરી લીધા છે. તો હવે આપણે એને કાઢી લઈએ. તો તૈયાર છે ફર્સ્ટ ક્લાસ આપણો દૂધીનો હલવો. છે ને એકદમ માર્કેટ જેવો અને એકદમ ટેમ્પટિંગ. અને આ છે ઘીના લેયર વગરનો હલવો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરૂર એકવાર ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી મસ્ત વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર. બાય બાય.